हेलो मारी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं काठियावाड़ी स्टाइल थी काचा केळानुं भरेलुं शाक। तो चलो एकदम फटाफट बनी जती आ रेसिपी शुरू करिए। और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो काठियावाड़ी स्टाइल थी काचा केळानुं भरेलुं शाक बनाववा माटे मैं ही 5 થી 6 जेटला काचा केळा लीधा छे, जेनो आपणे आगळ अने पाछळनो भाग छरीनी मददथी काढी लेशुं અને ત્યારબાદ एकदम आછી आછી छाल उतारी लेवानी छे। અહીં જ્યારે તમે કાચા કેળાનું શાક બનાવો તો છાલ છે એને આપણે જેવી રીતે બટેટાને એમાં ઉતારીએ એવી રીતે પૂરેપૂરી નહીં ઉતારવાની। હવે આપણે આના એકદમ મોટા મોટા 3 પીસ કરી લેશું। તમે જોઈ શકો છો થોડા જે રેસા જેવો ભાગ છે એ તમે આવી રીતે જ્યારે સુધારો ત્યારે કાઢી લેવાનો અને હવે વચ્ચેથી આવી રીતે 2 કાપા પાડી લેશું। તો આ જ રીતે હું બધા જ કેળા છે તૈયાર કરી લઈશ અને આ કેળા કાળા ન પડે એની માટે આપણે એને પાણીમાં રાખી દઈશું। અને હવે બનાવીએ કેળામાં ભરવાનો મસાલો। તો અહીં એક વાસણ લેશું જેમાં સૌપ્રથમ આપણે અહીં લસણની સૂકી ચટણી, જેને આપણે લસણ અને લાલ મરચું છે એને મિક્સરમાં પીસીને બનાવી છે એ ઉમેરી દઈશું। અહીં મેં અંદાજે 2 ચમચી જેટલી સૂકા લસણની ચટણી લીધી છે અને જો તમે આ શાક જૈન બનાવવા માંગતા હોય તો લસણની ચટણી છે અવોઇડ કરી શકો છો। ત્યારબાદ 3 ચમચી જેટલો શિંગદાણાનો ભૂકો છે એને એડ કરી દઈશું। ત્યારબાદ 1 ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી જેટલી લીલી વરિયાળી, ત્યારબાદ થોડી ઝીણી સમારેલી કોથમીર અને હવે મસાલામાં 1/2 ટીસ્પૂન જેટલી હળદર, 1/2 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર અને શાકનો કલર સરસ આવે એની માટે 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું અને અડધા લીંબુનો રસ અને છેલ્લે 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી અને બધી જ વસ્તુ મિક્સ કરી લેશું। તો આપણો આ કેળામાં ભરવાનો મસાલો તૈયાર થઈ ગયો છે। હવે આ મસાલો છે એને આપણે જે કેળા છે તૈયાર કર્યા છે એમાં સ્ટફ કરવાનો છે। તો આપણે પાણીમાં રાખ્યા હતા એટલે કેળા તમે જોઈ શકો છો એવા ને એવા છે। હવે આપણે એક કેળું હું તમને ભરીને બતાવું તો પાણીમાં આવી રીતે નિતારી અને ત્યારબાદ કેળામાં હળવેથી આપણે એને મસાલો છે સ્ટફ કરવાનો છે। કેળા તૂટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું। તો આવી રીતે મસાલો મેં ભરીને તૈયાર કરી લીધો છે। હવે આવી જ રીતે બધા જ કેળા છે એ ભરીને હું તૈયાર કરી લઈશ। તો આપણી પાસે થોડો મસાલો બચ્યો છે જેનો ઉપયોગ આપણે વઘારમાં કરીશું। તો અહીં વઘાર માટે કુકરમાં મેં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કર્યું છે। તમે આ શાક છે કઢાઈમાં પણ બનાવી શકો છો। હવે તેલ ગરમ થાય એટલે 1/2 ટીસ્પૂન જેટલી રાઈ, 1/2 ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1 તમાલપત્ર એડ કરી જે આપણે મસાલો તૈયાર કર્યો હતો એ એડ કરી દઈશું। અને એની સાથે જ આપણે અહીં 2 થી 3 ટમેટાની પ્યુરી છે એ એડ કરી દેવાની છે। અહીં જે ટમેટાની પ્યુરી છે કાચી જ છે એટલે આપણે એને 1 થી 2 મિનિટ માટે સોતે કરી લઈશું અને ત્યારબાદ જે આપણે કેળા ભરીને તૈયાર કર્યા હતા એ એડ કરી દેવાના છે અને એને હળવે હાથે મિક્સ કરી લઈશું। કાચા કેળાનું શાક બનાવો ત્યારે કુકરમાં પાણીનું પ્રમાણ એકદમ ઓછું રાખવું, કારણ કે કેળાને ચડતા ખાસ કંઈ વાર લાગતી નથી। તો મેં અહીં અડધો ગ્લાસ જે પાણી છે એને ધીમે ધીમે એડ કર્યું છે। વધારે પડતું પાણી એડ કરવાથી કેળા ઓવરકુક થઈ જશે, તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું। તો મેં અડધા ગ્લાસ પાણીમાં થોડું પાણી હજી પણ બચ્યું છે અને હવે સૌથી છેલ્લે અહીં અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું। ખાંડ છે નાખવી ટોટલી ઓપ્શનલ છે, ઘણા લોકો ન પસંદ કરતા હોય તો એ અવોઇડ પણ કરી શકે છે। હવે એને મિક્સ કરી ઢાંકણ ઢાંકી અને ફક્ત એક જ સીટી કરવાની છે મીડિયમ ગેસની ફ્લેમ પર। વધારે સીટી કરવાથી કેળા છે ભાંગી જશે। તો એક સીટી કર્યા બાદ કુકર ઠંડુ થાય એટલે આપણે ચેક કરીએ। તો તમે જોઈ શકો છો કેળાના પીસ એકદમ આખા છે અને હું છરીની મદદથી તમને બતાવી દઉં તો કેળા એકદમ સરસ રીતે કૂક પણ થઈ ગયા છે। તો આપણું આ કાઠિયાવાડી સ્ટાઇલથી કાચા કેળાનું ભરેલું શાક તૈયાર છે। આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।